હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ। તો આજે આપણે દાળ મખની બનાવશું। તો આખા અડદ લીધા છે, એના ચોથા ભાગના રાજમા લેવાના અને 3 કલાક પહેલાં પલાળીને લેવાના। અને 1 બાઉલ ટમેટાની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ અને 3 થી 4 ચમચી બટર, કાશ્મીરી 2 ચમચી મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું। હવે આપણે દાળ મખની બનાવી લઈશું। આખા અડદ, રાજમા, ટમેટાની પૂરી, બટર, 1 ગ્લાસ પાણી, તો જરૂર પ્રમાણે નાખી શકાય આપણે। સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ। હવે બધું મિક્સ કરી 10 થી 15 મિનિટ સુધી બફાવા દેવાના। હવે આપણે કુકર બંધ કરી દઈશું। તો આજે આપણે જીરા રાઈસ ભાત બનાવશું। તો તે માટેની સામગ્રી જોઈ લઈએ। 1 બાઉલ 2 થી 3 પાણીએ ધોઈને ભાત લીધા છે, 2 ચમચી આખું જીરું વઘાર માટે, સ્વાદ પ્રમાણે મીઠું, 1 લીંબુ અને 2 થી 3 ચમચી વઘાર માટે ઘી। તો હવે આપણે ભાત બનાવી લઈશું। સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ઘી, હવે આપણે 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું। હવે આપણે જીરા રાઈસ ભાત બનાવી લઈશું। તો તે માટે 1 બાઉલ લીધું છે, હવે એમાં 2 ચમચી ઘી ઉમેરી દઈશું। જીરું, રીતે તતડી ગયું છે, હવે આપણે ભાત એમાં ઉમેરી દઈશું। ભાત બનીને રેડી છે, હવે આપણે તેમાં ધાણા ઉમેરી દઈશું। દસ થી 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું। સરસ રીતે બફાઈ ગયા છે, જો જોઈ શકો છો। હવે આપણે વઘાર કરી લઈશું। તો તે માટે 1 ચમચી ઘી લીધું છે, 2 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી ક્રીમ, ફ્રેશ ક્રીમ લેવાનો, આદુ લસણની પેસ્ટ 1 ચમચી,
અડધો ગ્લાસ પાણી. સરસ રીતે ઉકળી ગયું છે તો આપણે દાળ મખનીમાં ઉમેરી દઈશું. આજનો મારો દાળ મખનીનો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયાને શેર કરજો, લાઈક કરો અને બાજુમાં બે લાઇકન ઉપર ક્લિક કરો કે જેથી તમને ખબર પડે કે મારો નવો વિડીયો આવી ગયો છે ને તમે જોઈ શકો છો. હવે ધાણા ઉમેરી દેશો. હવે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. દાળ મખની ને જીરા રાઈસ બનીને રેડી છે. તમે જોઈ શકો છો કેટલું કલરફુલ દેખાય છે અને પણ ટેસ્ટી છે.